विद्या मित्रों वेलकम टू माजीसा क्लासेस। विद्या मित्रों आज आप जोई रहा है धोरण आठ विषय गणित जेमा ब्रिज कोर्स ज्ञान सेतु प्रकरण चार पर आ गया छे। जो तमे प्रकरण एक थी त्रण न जोया तो अँ आई बटन पर क्लिक करो और प्लेलिस्ट में जाइने तमे दरेक वीडियो ने संपूर्ण सचोट माहिती मेळवी शको छो त्यांथी। तो आपणे समय न बगाड़ता मित्रों शुरुआत करीए छीए समीकरणनो उकेल। अँ मित्रों चेप्टर चार में बात करवानी छे आपणे समीकरणना उकेलनी। तो चल नी जे किंमत माटे समीकरण संतोष सातू हो ते किंमत समीकरण उकेल कहे छे। एटले के मित्रों समीकरण जे किंमत हो चल नी ए किंमत मित्रों संतोष होवू जोईए जवाब में। आपणे नेक्स्ट आगळ जोईशुं के कई रीते संतोष आए छे। ते समीकरण नी बन्ने बाजू मित्रों सरखापणुं चिन्ह के बराबर नुं होय छे। एटले मित्रों के अहींया तमे एक्जाम्पल आप्या छे उदाहरण एक्स माइनस त्रण अहींया मित्रों लेस देन अगियार अने एक्स माइनस त्रण ग्रेटर देन अगियार ए समीकरण नहीं कारण के मित्रों अहीं चिन्ह शू होवुं जोईए आपणो बराबर नुं होवुं जोईए एटले एक्स माइनस त्रण बराबर अगियार एवी रीते मित्रों चिन्ह होवुं जोईए एक्स वत्ता त्रण बराबर अगियार आ समीकरण कहेवाय। समीकरणमां एक चल होय ने बे अज्ञात संख्याओ एटले ज्ञात संख्याओ होय छे। हवे मित्रों जाते गणियेमां पहेलो सम जोईए आपणे नीचे पैकी कया समीकरणो छे। हवे मित्रों समीकरण माटे शुं होवुं जोईए बंने बाजुनी वच्चे डाबा बराबर जबा थवुं जोईए ते कहो समीकरण कयो चल छे ते कहवानुं। हवे मित्रों अमा चल कयो आव्यो तो एक्स चल कहेवाय जेनी किंमत आपणे जाणता नथी। एवी ज रीते अहींया पहेलो समजो सात माइनस एक्स बराबर पांच समीकरण छे हा समीकरण छे। चल कयो छे तो चल मित्रों लखशो तमे चल छे मित्रों एक्स आ एनो जवाब थयो। सम बे जो आमा समीकरण छे तो ना केम के अहीं बराबर चिन्ह नथी अने चल होय तो मित्रों जेड अहीं समीकरण छे तो मित्रों ना अने चल पूछे हो तो टी अहीं जेड सॉरी नंबर चार वीस ओछा दस माइनस पांच बराबर त्रण गुण्या पांच मित्रों समीकरण कहेवाय तो ना मित्रों खास याद समीकरण कहेवाय नहीं केम के अहीं चलनी किंमत आपेल नथी चलनी किंमत आपेल नथी माटे आ समीकरण कहेवाशे नहीं। अहीं बे एन प्लस एक अहीं मित्रों तमे ध्यानथी जो तो शू छे लेस देन तो आ समीकरण छे तो ना चल पूछे हो तो एन अहीं छठा नंबरनो तो तमे ध्यानथी जो सत्तर बराबर एक्स प्लस सात तो समीकरण छे हा अने चल कयो छे मित्रों एक्स चल छे। आ वात थई आपणे चल अने कई रीते समीकरण ओळखवું તેની। હવે મિત્રો અહીંયા સમ નંબર બે જુઓ કૌંસમાં આપેલ કિંમતોમાંથી દરેક સમીકરણનો કયો ઉકેલ છે તે શોધો। હવે મિત્રો આપણે વાત કરીએ સંતોષ તું હોવું જોઈએ અહીંયા ચાર કિંમતો તમને આપેલી છે દરેક કિંમત તમારે અહીંયા એમની જગ્યાએ મૂકવાની છે ચલની જગ્યાએ કિંમતો મૂકવાની અહીંયા જવાબ નેવું આવવો જોઈએ। ચલો અહીંયા દસ ગુણ્યા પાંચ કરો એનની જગ્યાએ શું મૂકવાનું દસ તો અહીંયા દસ થાય દસ પંચા પચાસ થાય તો મિત્રો પચાસ બરાબર પચાસ કહેવાય એટલે આ તો આવે છે નહીં પાંચ મૂકો તો પાયો પાયો પચીસ થશે અઢાર પંચા નેવું તો મિત્રો જવાબ આવશે આપણો અઢાર એનની કિંમત શું આવશે અઢાર તો જવાબમાં તમે લખશો અઢાર। એમ બીજો સમજો મિત્રો એમ પ્લસ બાર બરાબર વીસ તો એમની જગ્યાએ કઈ કિંમત મૂકે તો જવાબ વીસ આવે બારમાં આઠ ઉમેરવા પડે તો આ મિત્રો જવાબ આવશે આઠ। એમ ત્રીજો સમ એક્સ પ્લસ ચાર બરાબર બે તો કઈ કિંમત મૂકીએ તો જવાબ બે આવે મિત્રો તો ચારમાંથી બે બાદ કરો તો બે આવે તો માઇનસ બે મૂકવી પડે। એમ ચોથો સમ એ ભાગ્યા બે બરાબર સાત તો મિત્રો અહીંયા સાત ક્યારે આવે જ્યારે એની કિંમત એની કિંમત ચૌદ હોય ત્યારે ચૌદના અડધા કરો ત્યારે સાત આવે। આ વાત થઈ મિત્રો કે આપણે કિંમતો મૂકવાની અને સમીકરણ સંતોષવાની બરાબર। અહીં મિત્રો આપણે ઉખાણા જોઈએ નંબર એક એક પાંત્રીસ વર્ષની મહિલા ત્રણ બાળકો છે ત્રણેય ઉંમરનો ગુણાકાર છત્રીસ છે અને સરવારો તેર છે અને તેનો સૌથી મોટો દીકરો ત્રણ વર્ષથી બાસ્કેટબોલ રમે છે ત્રણેય બાળકની ઉંમર કેટલી છે। અહીં મિત્રો જુઓ દરેક શું છે ત્રણ બાળકોની ઉંમરનો ગુણાકાર તો અહીંયા મિત્રો સૌથી મોટો દીકરો છે એ મોટો દીકરાની ઉંમર નવ હશે પછી બે દીકરાઓની ઉંમર બે હશે તો આ બંનેનો સરવાળો કરો ત્રણ અને નવ બે દસ ને અગિયાર અગિયાર બે તેર સરવાળો આપણને મળશે તેર અને આ સંખ્યાનો ગુણાકાર કરશો તો નવ દુ અઢાર અઢાર દુ છત્રીસ
तो आ सरवाळो मळशे, ગુણાકાર મળશે પણ 36. તો ત્રણેય બાળકોની ઉંમર શું છે? પ્રથમ બાળકની ઉંમર 9, બીજા 2 અને બંનેના 2-2 વર્ષની ઉંમર હશે. મિત્રો આ રકમમાં ભૂલ છે, બરાબર, તો આપણે ગણતા નથી. અહીંયા સમીકરણ એ ચલપટની શરત છે. શરત એટલી જ છે, બંને પદાવલી કિંમત સરખી હોવી જોઈએ અને બંને પદાવલી કોઈ પણ એક પદાવલીમાં ચલ હોવો જોઈએ, બરાબર. મિત્રો આ એની શરત છે. જો સમીકરણની ડાબી બાજુ અને જમણી બાજુ પદાવલી અદલાબદલી કરવામાં આવે તો પણ સમીકરણ તેના તે જ રહે છે. અહીં મિત્રો જમણી બાજુ બરાબર ડાબી બાજુ લો, ડાબી બરાબર જમણી લો, તો સમીકરણમાં કોઈ જ બદલાવ થાય નહીં. હવે નેક્સ્ટ આગળ જઈએ મિત્રો, આપણે જાતે ગણીએ. આપેલ વિધાનોને સંખ્યા સ્વરૂપમાં લખો. તો અહીંયા નંબર 1, એક્સ અને 4 સરવાળો 9 છે, તો એક્સ વત્તા 4 સરવાળો 9 છે. આ સમીકરણ થયું. એમના 7 ગણા, એટલે એમના 7 ગણા એટલે ગુણાકારમાં 7 ઉમેરતા, તો 7 ઉમેર્યા 77 મળે છે. આ સમીકરણ બન્યું. જો તમે વાયના ત્રીજા ભાગમાં 3 ઉમેરો, તો વાયના ત્રીજા ભાગમાં 3 ઉમેરો તો તમને 30 મળે. તો આ જવાબ મળ્યો મિત્રો 30. આ રીતે મિત્રો સમીકરણ સ્વરૂપ લખવાનું છે, આપેલ સમીકરણ વિધાન સ્વરૂપે લખવાનું છે મિત્રો. હવે અહીંયા જો પીના 4 ગણામાં 2 બાદ કરતાં 18 મળે છે, બરાબર મિત્રો. તો તમારે લખવાનું છે પીના 4 ગણામાંથી 2 બાદ કરતાં, 2 બાદ કરતાં શું મળે છે? 18 મળે છે. આ મિત્રો તમારે એક થયું. બીજું પીના અડધા પ્લસ 2 ઉમેરવાના છે, એટલે મિત્રો શું કરશું આપણે? પીના બીજા ભાગના ભાગમાં 2 ઉમેરતા 8 મળે છે. હવે ત્રીજો, તો 3p + 4 એટલે પીના 3 ગણામાં 4 ઉમેરતા 25 મળે છે, એમ તમે મિત્રો લખી શકો છો. હવે સમીકરણ ઉકેલ મેળવો. હવે મિત્રો સમીકરણ ઉકેલ મેળવવાનો છે. તો જુઓ 3s + 12 = 0. તો મિત્રો અહીંયા શું કર્યું? પહેલાં તો બંને બાજુ 12 બાદ કર્યા. જો બંને બાજુ શું કર્યા? 12 બાદ કર્યા, એટલે 3s + 12 હતા, એમાં 12 બાદ કર્યા. તો આ બાજુ પણ શું કરવાનું? 12 બાદ કર્યા. તો અહીંયા શું મળ્યું? આ બંને ઉડી ગયું. તો 3s - 12. હવે બંને બાજુ 3 વડે ભાગાકાર કર્યો, તો 3 અહીંયા 3 ઉડી જાય. તો એસની કિંમત 3 × 12, તો એસની કિંમત -4 આવી. હવે બીજો સમજો, તો અહીંયા 4m + 3 = 18. તો અહીંયા બંને બાજુ પહેલાં મિત્રો 4 વડે ભાગાકાર કરીશું, કેમ કે અહીંયા ગુણાકાર છે એટલે 4 દૂર કરવાનો, આપણે એમને ચલને કરતાં કરવાનો પ્રયત્ન કરવાનો. તો 4 ઉડી અહીંયા ઉડી જશે. અહીંયા 9 × 2 = 18, અહીંયા 2 × 2 = 4, એટલે 2 ઉડી જાય, એટલે 9/2 આવશે. હવે મિત્રો એમ વત્તા 3, હવે બંને બાજુ 3 બાદ કરીશું. તો 3 બાદ કરતાં અહીંયા મિત્રો 2 ગુણાકાર 3 સાથે થાય, એટલે 6 આવશે. 9 × 6/2, આ 3 ઉડી જશે. તો એમ બરાબર 3/2 જવાબ મળશે. તો આ સમીકરણ ઉકેલ મેળવ્યો. મિત્રો ત્યારબાદ જોઈએ આપણે સમીકરણ ઉકેલ મેળવો. તો મિત્રો સમ નંબર 1 જોઈએ છે, જેમાં આપણે 2m + 6 = 0. તો શું કરશું વિદ્યા મિત્રો? આપણે આ 6 ને આપણે જમણી તરફ લઈ જઈએ તો ચિહ્ન શું થાય? ઉલટાઈ જાય. તો 2m - 6 થશે, કેમ કે પ્લસ હતું એટલે. હવે મિત્રો m બરાબર 2 ગુણાકારમાં છે, તો જમણી તરફ લઈ જઈએ તો અહીંયા શું થશે? ભાગાકારમાં થશે. અહીંયા એમ બરાબર, તો વિદ્યા મિત્રો તમે જુઓ છો એમની કિંમત 3 × 2 = 6 થાય, તો -3 જવાબ આવશે. આ એમની કિંમત મળી. હવે નેક્સ્ટ સમ જોઈએ મિત્રો. તો અહીંયા જુઓ 7 આપણે જમણી તરફ લઈ જઈએ, ચિહ્ન કેવું? પ્લસ, તો માઇનસ, અને ગુણાકાર તો ભાગાકાર થાય. તો 5p એમના એમ રાખીશું, 17 અહીંયા -7 થશે. ત્યારબાદ 5p = 17 - 7 જાય તો મિત્રો 10 વધે. હવે પીને કરતાં બનાવવું હોય મિત્રો, તો પીને કરતાં બનાવો, 5 ગુણાકારમાં છે તો શું એ ભાગાકારમાં જશે, અને 5 2
શું થાય વિદ્યા મિત્રો? 10 થાય, તો અહીંયા જવાબ આવશે 2. આપણને કિંમત મળી પીની. એમ ત્રીજો સમજો વિદ્યા મિત્રો, તો એકદમ સરળ છે. ગુણાકારમાં છે 2b, બીને કરતાં બનાવો તો 6 અહીંયા ભાગાકારમાં જાય તો બી બરાબર 2 × 6, તો અહીંયા જવાબ આવશે 3. મિત્રો બસ આટલા સહેલા સમ છે. હવે નેક્સ્ટ સમ જોઈએ આપણે આગળ. અહીંયા જો 20p/3 = 40, તો અહીં મિત્રો ભાગાકારમાં છે, 3ને આપણે બરાબરની જમણી તરફ એટલે બરાબરની બાજુ મોકલીએ તો જવાબ મળશે અહીંયા 20p અહીંયા 40 × મિત્રો 3 થશે. 3 ભાગાકારમાંથી ઉપર જશે તો ગુણાકારમાં થશે. હવે મિત્રો 20p = 40 × 120, હવે પી ને કરતા બનાવો વિદ્યા મિત્રો તો 120/nh શું થશે? 20 થશે. આ ક્યાં છે રે? છેદમાં આવશે તો 0 ઉડી જાય, 2 × 6 = 12, તો પી ની કિંમત વિદ્યા મિત્રો આપણને મળી 6. તો આ આપણને જવાબ મળ્યો પી. હવે પાંચમો સમ જો વિદ્યા મિત્રો, તો જો આપણે એને કરતા બનાવવું હોય તો એ એમના એમ રવા દઈએ. 5ને ક્યાં મોકલવાનો? એ ઉપર મોકલવાનો 8 જોડે, તો 8 જોડે મોકલે તો ગુણાકારમાં 5 થઈ જાય, નીચે 15. હવે અહીંયા છેદ ઉડે, 5 × 3 = 15 થશે. હવે મિત્રો એ બરાબર 8/3 આ આપણો જવાબ બનશે. હવે ભાગ ચાલતા નથી માટે જવાબ એ બરાબર 8/3 બનશે. છઠ્ઠો સમ મિત્રો તમે સરળ રીતે ગણી શકો છો. તો ચલો એક્સ એમના રહેવા દઈએ, 6ને આપણે જમણી તરફ મોકલીએ છીએ તો 2ના જોડે મોકલો, 2 એમના પ્લસ તો શું થઈ જાય? માઇનસ. ગુણાકાર હોય તો ભાગાકાર થઈ જાય. હવે મિત્રો એક્સની કિંમત શું થશે આપણી? તો જો ચિહ્નો કેવા છે? અલગ અલગ. બાદબાકી થશે, બાદબાકી શું થશે? 4 થશે, 6 × 2 જાય. તો ચિહ્ન કોનું આવવાનું? મોટા ભાઈનું. માટે આપણો જવાબ બની જાય x = −4. હવે નેક્સ્ટ વિદ્યા મિત્રો 5, 7, 8 સમ જોઈએ. તો ચલો શું થશે? 7m + 11/2 = 13. તો આ મિત્રો હવે આખું પદ આપણે આ બાજુ લઈ જઈએ તો શું થાય? પ્લસ હોય તો માઇનસ. તો 7m એમના m અહીંયા 13 હતા જ, આ માઇનસ થઈને આવ્યા 19/2. 2 લસા લઈએ વિદ્યા મિત્રો, તો 7m = 13 × 26 થશે, −19, નીચે 2. હવે વિદ્યા મિત્રો જોઈએ તો 7m એમના m 19 26 માં 19 જાય તો મિત્રો 7 વધે બરાબર અહીંયા 2. હવે આ એમને કરતા બનાવો વિદ્યા મિત્રો, એમને કરતા બનાવો તો 7/2 એમના m, નીચે કોણ આવશે? આ 7 આવશે જોડે. હવે 7 ઉડી જાય માટે જવાબ બનશે મિત્રો m = 1/2 જવાબ બનશે. ત્યારબાદ મિત્રો 8મો સમ જોઈએ આપણે. તો ચલો શું કરવાનું? 2ને આપણે પહેલાં તો ગુણાકારમાં છે તો ભાગાકાર મોકલીએ તો x + 4m9 રહેશે, 12/2 બરાબર. તો ચલો x + 4 અહીંયા શું થાય? 2 × 6 = 12, તો અહીંયા 6 વધ્યા, 4ને હવે 6 જોડે મોકલીએ પ્લસ તો શું થશે? બાદબાકી x = 6 − 4, તો એક્સની કિંમત મળી વિદ્યા મિત્રો આપણને 2. આ સમ આપણા 1 થી 8 પૂરા થયા મિત્રો. હવે મિત્રો ક્વેશ્ચન નંબર 2 જોઈએ આપણે. ઇરફાને કહ્યું તેની પાસે હિનુસ પાસેની લખોટીના 5 ગણા કરતાં 7 લખોટી છે. ઇરફાન પાસે 7 લખોટી છે તો હિનુસ પાસે કેટલી લખોટી હશે? મિત્રો તમે ધ્યાનથી જો, લખોટી કોના જોડે પડી છે? ઇરફાન જોડે બરાબર, પણ હિનુસ પાસે કરતાં વધારે છે તો જેના પાસે ઓછી હોય તે આપણે લખોટી ધારવાની. યાદ, જે નાનું હોય તેને ધારવાનું બરાબર. તો અહીંયા કોણ નાનું છે? હિનુસ નાનો છે બરાબર, કેમ કે ઇરફાને તો કહ્યું છે કે હિનુસ પાસે કરતાં જો 5 ગણા કરતાં 7 લખોટી છે. તો આપણે લખીએ ધારો કે યુનુસ પાસે x લખોટી છે બરાબર મિત્રો. તો યુનિસ પાસે x લખોટી છે તો ઇરફાન પાસે કેટલી લખોટી થઈ? ઇરફાન પાસે લખોટી થઈ મિત્રો, ચલો ઈશિત કરતાં 5 ગણા કરતાં 7 લખોટી. આ મિત્રો આપણું સમીકરણ બન્યું.
બરાબર આ સમીકરણ જ આપણે બનાવવાનું હતું મેન વિદ્યા મિત્રો, જેના જોડે લખોટી નાની હોય એ આપણે લખોટી ધારીશું. તો ઇરફાન જોડે એક્સ, યુનિસ જોડે એક્સ લખોટી, ઇરફાન પાસે યુનિસ કરતાં 5 ગણાના 7 વધારે એટલે એક્સ થઈ. હવે મિત્રો ઇરફાન પાસે તો લખોટી છે, આપણે શોધવાનું છે યુનિસ જોડે. તો ઇરફાન પાસે 37 લખોટી છે, એટલે મિત્રો શું થયું કે 5x + 7 = 37 લખોટી થઈ. હવે મિત્રો સમીકરણ ઉકેલીએ તો 5x એમના એમ રહે, 7ને જમણી તરફ મોકલીએ તો 37 - 7 માટે મિત્રો જવાબ બનશે 5x એમના એમ બરાબર, અને 37 માંથી 7 જાય તો 30, એક્સને કરતા બનાવો 5 ક્યાં જાય છેદમાં, તો 30 ભાગ્યા 5, તો એક્સની કિંમત મળી વિદ્યા મિત્રો આપણને 6 × 6 = 30. તો યુનિસ જોડે કેટલી લખોટી હશે? 6 લખોટી હશે. તો યુનિસ પાસે 6 લખોટી છે. આ મિત્રો જવાબ થયો. તમારે મિત્રો આવી રીતે ગણવાનો છે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 3 જોઈએ, જેમાં શું કીધું છે. મયુરના પિતા 49 વર્ષના છે, તે મયુરની ઉંમરના 3 ગણાથી 4 વર્ષ મોટા છે, તો મયુરની ઉંમર કેટલી હશે? તો મિત્રો અહીંયા નાનું પણ હોય મયુર, તો ધારો કે આપણે કિંમત કોની ધારીશું, ધારો કે મયુરની ઉંમર એક્સ વર્ષ છે. મયુરના પિતાની ઉંમર, હવે ચલો મયુરના પિતાની ઉંમર મિત્રો આપણે સમીકરણ બનાવીએ, તે મયુરની ઉંમરના 3 ગણા એટલે મયુરની ઉંમરના 3 ગણા થી 4 વર્ષ મોટા એટલે 4 વર્ષ મોટા થયા, તો આટલા વર્ષ કોણ થયું? મયુરના પિતા. અહીં મિત્રો આપણને મયુરના પિતાની ઉંમર આપી છે, મયુરના પિતાની ઉંમર 49 વર્ષ છે, માટે શું થશે? 3x + 4 = 49 વર્ષ બરાબર ને, આ ઉંમર બરાબર બંને સરખા થાય. ચલો 4ને આપણે જમણી તરફ મોકલીએ તો પ્લસ, તો શું થશે? માઇનસ 4 બરાબર. હવે મિત્રો 3x = શું થશે? તો 49 - 4 જાય તો 45. હવે તમે ધ્યાનથી જુઓ તો એક્સને કરતા બનાવો તો 45 ભાગ્યા 3, તો એક્સની કિંમત આપણને મળશે 15. 3 × 5 = 15 માટે એક્સની કિંમત 15 મળી, અને એક્સની કિંમત એ શું હતી મિત્રો આપણને બધાને ખબર છે, શું હતી? મયુરની ઉંમર. તો મયુરની ઉંમર કેટલી થઈ મિત્રો? 15 વર્ષ છે. આ મિત્રો આપણે જવાબ માગે હતો. હવે મિત્રો તેમાં ચોથો સમ જોઈએ. હવે શું કીધું છે? એવી સંખ્યા શોધો કે 1/4 પણ 7 કરતા x 3 વધુ છે. તો ધારો કે તે સંખ્યા આપણે મિત્રો ધારી લઈએ x છે. હવે શું કીધું હોય તો અહીં 1/4 તે સંખ્યા શું છે? 1/4 પણ 7 કરતા 3 વધુ છે, માટે મિત્રો આપણે લખ્યું એક્સના 1/4 એટલે આપણે લખીશું 1/4 ભાગ્યા 4 કરીએ એ જ થાય બરાબર. ના સમજણ પડી તો ગુણાકારમાં 1/4 કરીએ બરાબર. હવે તે શું હોય? 7 કરતા પણ 3 વધુ છે, 7 કરતા 7 એના કરતાં પણ વધુ છે 3 બરાબર. ચલો હવે આની કિંમત થઈ 7 ભાગ્યા 4, અહીંયા થઈ 10. હવે 4ને આપણે મોકલ્યા બાદ તો એક્સની કિંમત આપણને મળશે મિત્રો 40. તો એ તે સંખ્યા કઈ હશે મિત્રો? 40 હશે. તો આ તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો મિત્રો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. આવા જ વિડીયો સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો, ચેપ્ટર નંબર 5 લઈને આવીશું. તો તમે અમારા સાથે જોડાયેલા રહો. જય હિંદ, જય ભારત. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.